નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મૂલીના જાદુ દરિયામાં સુદે વિદ્યાલયની YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગણિતમાં જે ચેપ્ટર 3 જોઈ રહ્યા છીએ, જેનું નામ છે કેટલા ચોરસ, એમાં આજે તમારી સ્વાપોથીમાં પેજ નંબર 39 ઉપર તમને જે પ્રશ્ન નંબર 7 આપેલો છે એ આપણે જોવાનો છે. પેલા તેવા સૂચનામાં શું કહે છે, હવે આ ચેપ્ટર જે છે આપણા માટે કેવું છે, ઈઝી છે કે આપણે લગભગ બધું શીખી ગયા છીએ. સૂચનામાં શું કહે છે કે નીચેના આકારોના ક્ષેત્રફળ શોધો અને લખો. અહીંયા તમને જે ચોરસ ખાનાવાળા આલેખપત્રમાં જે ચિત્રો દોરીને આપેલા છે એ ચિત્રોનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. ફરીથી એક વાર આપણે ડિવાઇડ કરીએ તો ક્ષેત્રફળ એટલે શું, તો કે ક્ષેત્રફળ એટલે કોઈ પણ આકૃતિ કે કોઈ પણ ચિત્ર છે એને એની અંદર કુલ એ કેટલા ચોરસને સમાવેલા છે, એ આકૃતિ એની અંદર એ કેટલા ચોરસને ઢાંકેલા છે, એ ચોરસની સંખ્યા બરાબર, એ ચોરસની આપણે જે સંખ્યા મળે છે એને શું કહેવાય છે, તો કે તે આકારનું ક્ષેત્રફળ તેને કહેવામાં આવે છે. જ્યારે ક્ષેત્રફળની વાત આવે ત્યારે હંમેશા કોઈ પણ આકાર છે એને એની અંદર કુલ કેટલા ચોરસને સમાવેલા છે એ પ્રમાણે આપણે અહીંયા ગણતરી કરવાની હોય છે. અને એમાં ઘણી વાર એવું બનતું હોય છે કે કોઈ આકૃતિ છે એની અંદર જે અમુક ચોરસ હોય છે એ પૂરેપૂરા સમાવેલી છે, અમુક જે હોય છે અડધા ચોરસ સમાવે છે, અમુક જે હોય છે અડધા કરતા વધારે ભાગ રોકતું હોય છે, અમુક આકૃતિ જે છે એ અડધા કરતા ઓછી જગ્યા રોકતું હોય છે, તો ત્યાં આપણે એ પ્રમાણે ગણતરી કરવાની હોય છે કે કોઈ આકાર જે છે એ અડધું ચોરસ રોકતું હોય તો અડધું ને અડધું ભેગું મળીને આખું એક બની જાય છે, તો એ પ્રમાણે ગણતરી કરવાની દે. જ્યારે કોઈ પણ આકાર જે છે અડધા ભાગ કરતા વધારે ભાગ રોકતું હોય તો એને પૂરેપૂરું એક ગણવાનું છે, કે પૂરેપૂરું એક થવામાં ખાલી સહેજ જેવું બાકી રહેતું હોય બરાબર, કોઈ ચોરસ જે છે એનો આપણે એક્ઝેક્ટ અડધો ભાગ કરી અને એ ભાગ કરતા વધારે જગ્યા રોકતું હોય, ભલે પૂરેપૂરું નથી રોકતું પણ અડધા કરતા વધારે છે, તો એને આપણે શું ગણવાનું છે, પૂરેપૂરું એક. કોઈ આકૃતિમાં કોઈ ચોરસ જે છે ઈ અડધા ભાગ કરતા ઓછી જગ્યા રોકતું હોય બરાબર, તો એને સાવ આપણે ગણતરીમાં ધ્યાનમાં લેવાનું નથી. તો આ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે તમને નીચે છે અ બ ક ડ ઈ અને ફ છ આકૃતિઓ આપેલી છે. આ દરેકમાં આપણે લાઈનમાં એક પછી ક્ષેત્રફળ તમને નીચે તમારી સ્વાપોથીમાં ખાલી જગ્યા આપેલી છે, તમારે એ ખાલી જગ્યામાં જવાબ લખવાના છે. તો અ આકૃતિ છે એનું ત્યાં અ ની સામે, બ આકૃતિ છે એનું બ ની સામે, ડ ક છે એનું ક ની સામે. એ પ્રમાણે પેલા આપણે જોતા જઈએ, પેલું છે અ, તો અ આકૃતિ જે છે એને એની અંદર કુલ ચોરસ કેટલા સમાવેલા છે, તો આપણે જોઈએ. સૌથી પહેલા ક્યાં ગણવાનું, તો સૌથી પહેલા એવા ચોરસ ગણવાના કે જે ચોરસ પૂરેપૂરા આકૃતિની અંદર આવી જાય છે. તો જો પહેલાથી આપણે શરૂઆત કરીએ, સૌથી પહેલા લાઈન ટુ લાઈન જવાનું છે. પહેલા આપણે આ લાઈનની વાત કરીએ તો આમાં, તો કે આ ચોરસ જે છે કેવું છે, તો કે આ ચોરસ જે છે અડધી જગ્યા પણ રોકતું નથી. જો અડધા ભાગ કરતા પણ ઓછી જગ્યા રોકે છે, તો આને આપણે ધ્યાનમાં લેવાનું નથી. ત્યારબાદ છે ને, ત્યાર પછીની જે બીજી લાઈન છે, તો બીજી લાઈનમાં આ ચોરસ જે છે માત્ર સેજ જેટલી જગ્યા બાકી રહે છે, પૂરેપૂરું એક એની બાજુમાં છે, તો આ ચોરસ જો અડધા ભાગ કરતા પણ ઓછી જગ્યા રોકે છે માટે આને પણ ધ્યાનમાં લઈશું નહીં. ત્યાર પછી બીજું પૂરેપૂરું એની બાજુમાં ત્રીજું, તો જો અડધા ભાગ કરતા વધારે જગ્યા રોકે છે તો આને પૂરેપૂરું ગણીશું. પછી છેલ્લી લાઈનમાં આવું પૂરેપૂરું એ, પૂરેપૂરું બે, અને અહીંયા જો તો આ ચિત્ર જે છે અડધા ભાગ કરતા વધારે જગ્યા રોકે છે, તો આને પણ આપણે ગણતરીમાં લેવાનું છે. તો જો કુલ કેટલા થાય છે, એક બે ત્રણ ચાર પાંચ છ, તો આ જે ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ કેટલું થશે, છ ચોરસ સેમ. અને જે ક્ષેત્રફળ લખવાનું હોય ત્યારે ફરજિયાત એના માપની પાછળ ચોરસ સેમી લગાવવું જરૂરી છે. તો ક્ષેત્રફળ કેટલું થશે, છ ચોરસ સેમી. ત્યારબાદ બ છે, બ ની અંદર જોઈએ સૌથી પહેલા એક બે ત્રણ ચાર પાંચ છ
તો ત્યાં જો આ જે બોક્સ છે એ અડધા કરતા કે વધારે જગ્યા રોકે છે તો આને તો પૂરેપૂરું એક ગણીશું એની સામે છેલ્લે આ તો આ બોક્સ જે છે અડધા ભાગ કરતા સાવ ઓછી જગ્યા રોકે છે તો એને આપણે સાવ બાઉન્ડ્રીમાં ધ્યાનમાં લેવાનું નથી છેલ્લે આવો લાઈન નંબર 3 માં આખાનું જે છે અડધા કરતા પણ ઓછી જગ્યા રોકે છે આને આપણે ધ્યાનમાં લેવાનું નથી ત્યારે છેલ્લે આખાનું જે છે એ અડધા ભાગ કરતા ઉપર જાય છે એટલે કે અડધા ભાગ કરતા વધુ જગ્યા રોકે છે એટલે આને આપણે ગણીશું પૂરેપૂરું એ હવે છેલ્લી લાઈનમાં આવો તો આખાનું જે છે એવા જો આકૃતિ જે છે એ અડધા ભાગ કરતા વધુ જગ્યા રોકે છે એટલે આને પૂરેપૂરું એક ગણીશું જ્યારે એની બાજુમાં અડધા ભાગ કરતા સાવ ઓછી જગ્યા રોકે છે એને આપણે ગણતરીમાં લેવાનું નથી તો હવે આપણે ગણીએ કે કુલ આમાં રાઈટ કેટલા છે તો કે 1 2 3 4 5 6 7 અને 8 આનું ક્ષેત્રફળ થશે આ ચોરસ સેમી તો આ રીતે જ્યારે આ પ્રકારની આવી આકૃતિ હોય એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે એની પ્રેક્ટિસ પડે એ માટે આ પ્રશ્ન અહીંયા કરાવેલો છે હવે તમારે તમારી જાતે તમે જો આ વિડીયોમાં તમે સમજી લીધું હોય તો હવે તમે તમારી સ્વાકૃતિમાં કે મોઢે પણ તમે ટ્રાય કરી શકો છો અને પછી એવું લાગે તો છેલ્લે તમારે જવાબ જે છે એ વિડીયોમાં જોઈ લેવાના છે અને જો ન ખબર પડે તો એકવાર ફરીથી આ જે વિડીયો છે ને જોઈ લેવાનો છે કે જેથી તમને આ જે છે ફાવી જાય અને તમે સ્ક્રીનમાં જોઈ શકો અને આની ગણતરી કરી શકો તમારી નીચે ખાલી જગ્યામાં આ દરેકના જવાબ લખી લેવાના છે હવે આપણે ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં મળીશું થેન્ક યુ